તો યોનરા વનરા ઘણી હોય મારી રાજ પણ એમાં સદન ના ઈ વનરા સરોવર ગણાય હોય મારી નાગ પણ ન્યા સડા હોય તો એ સરોવર હુકામનો મરાસ હમણાં જે ભાઈ વાત કરતા કે ભાઈ અમારે આ પીપળીની જગ્યામાં એટલું ભુવાનું માન છે મારા વાત કે કોકને બાપ કહી લે પણ કેવા નો દે પણ સદાય એની તાણી મેં તોડતા નથી એમને મારી લે ને તો મેં દાંત કાઢતા કાઢતા હોય જઈશ પણ એ જ થી મારા મારા તો જ એટલો માનો મેરામણ આટલી ભુવા વાહે વસ્તી ભુવાની ભુવા પણ એમ નામ નથી મળતી મિત્રો કાક કસોટી વેઠવી પડે છે કાક દુઃખ વેઠવા પડે છે કાક આત્મો બાળવો પડે છે ભાઈ એમ નામ ભુવાને જોઈ કોઈ રોવા ન મળે ભુવાનો આત્મો જોઈ રોતા હોય ભાઈ દેહ વધેમાં વસ્તી પડી હોય ને ભુવો બેઠો બેઠો અહીં રોતો હોય મારી માં પોતીની દેવી આ મારી માં પોતીની દેવી મારા બસડા મારા પહોડા મારા ભયું મારું કુટુંબ દેહ મૂકીને પરદેહમાં પીપળીની જગત મૂકી અને પરદેહમાં વર્તવા જાય છે ને મળે એની ધ્યાન રાખશે અહીં બેઠા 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 આ તોરણિયા લીમડાના સાયે અઢીનું મનાનું માંડ્યું હોય એક બાજુ મારા બાપ રખો રખાની દેવી અને એક બાજુ મારા બાપ સાયા પોતીની દેવી બેઠી હોય આ ધર્મ છે ભાઈ એટલે કીધું છે ને મિત્રો મારા સસરના મારા જાણવા મારા સસરના મારા જાણવા મારા સસરના મારા જાણવા મારા સસરના જાણવા મારો દુબળી ખાવાનો મારા શેલા શ્વાસા મારા શેલા શ્વાસા પોતળી
તો ખરેખર રમણ ગોવા ઠાકરજી આ તમે વસ્તી નથી ફરમાશ કરતી ને અને નથી મને કઈ કહેતા ને એટલે અમારે નીતિનભાઈ કેસ મને કે મામા આ પંખીડા બેઠા છે ઘડી દો ઘડીનો મહેમાન મારા દાદા પસાની દેવી મારા બાપ પૂજાની દેવી આ પંખીડા બેઠા છે બાપા લીમડો નથી પણ સંધનનું ઝાડ છે તમે ઓળખો ને રમણકભાઈ આ સંધનનું ઝાડ પંખીડાનો પ્રાગવદનો પંખીડાનો થાક્યાનો વિહાનો પંખીડાનો એ થાક્યાનો મારા બાપા જોધિયા પોતડી નો પડ્યો ભાગનો લઈ લે જોધિયા પોતડી નો પડ્યો ભાગનો લઈ લે પડ્યા ભાગલે તું કેઈ નો માં પોતડી ના બસ છે અને કે રાવ નો રસી દઉં તેરી મને જાય દુઃખ તો મારી માં પોતીએ વેઠે બસકો લઈ રખડતા છે એને કઈ સંકટ નહીં પડ્યું હોય મને બોલ તું મને બોલ મારો જાલ ભાગલો મન મુનિયા માળાની મુડી પણ જગતમાં મિત્રો આ દેવી યમુના કે બાવળો નો પકડે ભાઈઓ એના હાડી કે હાસા દેખે થઈ થાશી આ દેવીને ખબર હોય ભાઈ એના હાડી કે હાસા દેખે તઈ એને ભૂવો બનાવે છે મારા બાપ એને પઢિયાર બનાવે એને ભૂવો બનાવે એને વ્યવહારી વાણી બનાવે કે આ મારો દીકરો છે આ વસ્તુને એક નજરે જો અને વસ્તુનો દુઃખ હોય એ દેવી પેલા ભુવા પાસે જાય ભુવા દેવી મનાય દેવી મનાવે ને મારા બાપ
દેવીને મનાવી દેવીને પૂછ તઈ ભો દેવીને કેક મળી રે મારી વસતી કડવી કહેલી બની ગઈ લીમડાના પાંદડા જેવી બની જાય મને મારી વસ્તી લીમડાના પાંદડા જેવી બની જાય એના બોલ્યા હા તો નો જોતી હો તૈવા ભવા પાસે આવી દેવી એટલું બોલે મારી માં પોતળી દીધી કમા મારા રમણી ગયા બેટા મારી વસ્તીને દુઃખ અને કદાચ મારી જગ્યાની માલ પર આવી જાય જેનો દુઃખ ગાવાનો વારો આવવા દઉં ને તેથી મને પ્રસાદની દેવી મને ખોટ લાગી જાય બાપ તન વસતી ના દુઃખ તન ગોયલા લાગે પણ આ ભોમકામાં જગ્યામાં મારી નાત વેલાના મારા સલા જન ક્યાં જન વિહામો મળે દુખ્યો હોય ને એને સપને સુખ ન મળે દુખિયાને સપના સુખ મળે એને સુખ નું દુખ્યો હોય ને સપને સુખ નથી મળતું ભાઈ અને સુખિયા પાસે કોઈ દી દુઃખની વાતય ન કરાય જેને દખડાની ખબર નથી જેને દુઃખની જેને ખબર નથી જેને વેળાની ખબર નથી જેને દેવીની ખબર નથી મારી નાથ જેને દી દશાની જેને ખબર નથી એની પાસે દખડાની વાત કરાય પણ જેને દેવીના દુઃખ પડ્યા છે ને મારી નાથ જેને દેવીના દુઃખ પડ્યા એને દુઃખ ની ખબર હોય મારી નાથ મારી ગરીબની મારી માં ઘોરિયા જે વાતના મડાણ છે જે વાત કરવાની છે યાદ મારા બાપ રખા રખાની દેવી મારા હાથ સાંભળીના ધણી મારા દોઈની વેળાના સંગાતી કોઈ જગત મૂકીને જાવ ને ક્યાંક વરતવા જાવ અને જગ્યામાં પડ્યા હોય ને તમારી જીભી ઉઠી જાય ને ઈ તમને જવાબ નો આપે ને તેથી મારા બાપ રખો જવાબ આપે મારી નાખો જેથી મિત્રો મારા દાદા પૂજા દેવીની જૂની જગત મૂકી આલી નીકળ્યા મને કારણ કે બાપ દાદા મીર દાદા ગોપાલ એના દીકરા મારા દાદા શેણા મારા દાદા માનવ માનવ બાપાના દીકરા મારા દાદા પસાણ
પસંદ દાદાના દીકરા મારા દાદા મેપા, દાદા હીરા, દાદા વેલા અને મારા બાપ પૂંજા. જેનું નવલું પાયું, મારા બાપ પૂંજાનું બનનાદ રે. કુંડલામાં ઉસાળા બદલી, કુંડલા ઉસાળો લઈ, કુંડલા ઉસાળો લઈ. એકલ મુડી આંગળિયા દોરી બરવા બજોલા લાગી. એકલ મુડી આંગળિયા દોરી અને દેવીને જગત મૂકે હાલી નીકળ્યા. પણ મારા બાપ અનેક જગ્યાએ કોઈ નંબર બનીને હાલી નીકળે ને ભાઈઓ, જગતમાં ભયું જેવું કોઈ જાય નહીં, ભયું જેવું જગતમાં કોઈ દુશ્મન નહીં બની જાય. દેવી નો હોય સંદર્ભમાં, નો હોય વસવેલીમાં, નો હોય ઢાકણીમાં, દેવી તો એક આત્મામાં બેઠી છે. મને ભાઈ વાત કરી હતી મન કે બાર, અમારા પૂંજા દાદા હતા ને એ ગરીબ હતા, જેના હાડુમાં ગરીબી હતી. કોઈ હાઈ લાગી બહાર નહોતા કરતા, જાદુ કરી દેતા હતા ભાઈ. પણ જે જે જાદુ કરી નીકળી ગયા ને, જાદુ કર્યું ને જીતી ગયા. મને એકલ મુડી મારા દાદા જીવા વીરુભાઈ ની જગ્યામાં ગયા. પણ બા બધાય વગર હાલે, દેવી વગર નો હાલે. દેવી વગર હાલે નહીં, દેવી વગર જીવાય નહીં. દેવી વગર જીવાય, દેવી વગર રેવાય. બધાય વગર હાલે પણ દેવી વગર નો હાલે. મારા બાપ પૂંજા વીરુભાઈ ની જગ્યામાં રે મરી નાય. પણ મારી રાત ના આવા નિવેદ હોય ને, બેઠા બેઠા રોતા મારી દેવી મારી માયા મૂકી નો ધારો. મારી દિવ્ય માયા બેઠા રોતા હોય. મારી દેવી બોલાવલી દેવી ક્યાં રહી ગઈ, મને કાય ન ખબર નથી દેવી. મારી દેવી ક્યાં રહી ગઈ, ક્યાં વહી ગઈ, મને ખબર નથી દેવી. મારી નાચ સાના રાખે પૂજા બાબા.
સાના નો રે તમને શેનો ઓરતો મારા બાપ પસારેલી શેનો ઓરતો મારી નાત મારા હગો મને મારી દેવી નો ઓરતો આવશે મારી દેવી ક્યારે આવી છે નહીં ભુવા નહીં પડિયાર નહીં સસરવો પાય નહીં વસવેલી નહીં જાકડી કાજ નહીં મારી નાત મારી નાત નો જૂન મેળો જામેલો અને રોતા તા ને મારી નાત સાના રાખે વિરુવાઈની જગ્યામાં મારી નાત વિરુવાઈની જગ્યામાં મારી નાત એને સાના રાખે સાના પણ દેવીના દુઃખ હોય ને સાનો નો રે ક્યાં જઈ મને દુઃખ ગાવું મને એમ દેવીનો સુર એવો છે ભાઈ તમે એક સુર લગાડો ને તો દેવી હામો જોવે મારી એક તાલ એક સુર એક રાગ અલા અમારી આ બધી વસ્તુ એકારે ભેગી થાય ને તો જ અમને મજા આવે મારા ભાઈ પણ છતાંય આ તો અમારે ભાઈનો ભાવ હતો રમણીક ભાઈનો અને ઘડીક બેઠા હતા એટલે એમ કહી છે કે બાપ આવો આનંદ મળે ક્યાં આમાં બધાય તો ફરખા ન હોય ને ભાઈ મેં હમણાં ભાઈને વાત કરું છું મિત્રો બધાય હરખા મળતા નથી તો બધાય પાસે જેવી વાત ન કરે બધી વસ્તી જેવી વાત ન કરે પણ બધાયના આત્મા નથી હરખા હોતા બધાયના જીવ નથી હરખા હોતા ભાઈ એટલે મને કે ભાઈ થોડીક વાર અકદકની વાતો કરો આવ્યા છે તો ઘણા સમયથી અમારો બધાનો ભાવ હતો એકવાર પીપળીની જગ્યામાં પણ બાપ અમે ગાતા તા બધીએ પણ આ ઇતિહાસની ખબર નથી ભાઈ એટલે હજે જવાનું મન નથી થતું મેં કીધું એને મૂકીને પેટી ખરાબ થઈ ગઈ છતાંય મન કે નીતિનભાઈ હવે કેમ કરશું પણ મેં કીધું ભાઈ એ બેઠા છે ને આપણે તો અહીં બેઠા છે પણ અમુક વડીલો એનાથી બિહાય નો બિહાય મારા બાબા છતાંય બેઠા છે શું લેવા એને દેવી માથે એને દોર એને દેવી માથે જેને દેવી માથે ભાવ જેને દેવી માથે એટલા બેઠા છે બાપ રૂપિયાથી દેવીના દર્શન નથી થતા પંખીડાના મારી નાયના રૂપિયાથી બાપ દર્શન થાય મારી ગંગાના એટલે મિત્રો મારી ગંગા છે મારી નાચ છે એક દેવીની વાલા જાય છે રૂઠીને મારી નાચ મનાવે દેવી રૂઠી કે હોય ને મારી નાચ મનાવે મારા બાપ તેથી મારા દાદા પૂજાને મારી નાચ સમજાવે છે સાના રાખે રે રે બાપ દરે દેવીને એમે મનાવે છે વિરુવાયની જગ્યામાં દરે દેવીને એમે મનાવે છે એમે ના તેથી
એ વસ્તી તો રોવે મુકાભાઈ પણ મારી નાચ વતી રોવે. મારી નાચ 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 ગણવતની દેવી મારા બાપા બસાડી મારી નાચ ના બળા પડી મારી નાચ બળાપો કરે મારી નાચ ની રોયા પડી મારી નાચ રોવા મળી. તેથી મારા દાદા પૂજાના ધૂણામાં મીડ્યા ને વાજો મારી નાચ મારે ધૂણવું નથી મારે નથી ધૂણવું. મારવા મંડી અને મારી ઘુઘરીયાની મારી વાણવટી મારી મેરડી મારા દાદા પૂજા પાસે આવી હોય મદ્રાજે ઓળી આવી તો વીરે મારા દાદા પ્રસાદની દેવી મરીમાં પોતળીની દેવી ખમાવાળા પૂજ્યા જગતે માયા મૂકી છે મેં પોતળીની દેવી તારી માયા નથી વાદે આ વીરુભાઈની જગ્યામાં તને ઓળતો છે ને તારા હામિયા કરાવો અને આ જગ્યામાં સમજી વાત ઉગે પછેડી પાથરે અને તારી પછેડીએ જો આવીને ભી નો રહો અને પછેડીએ જો રાવ નો રસી દો વીરુભાઈની જગ્યામાં તો તારા ભાગવાની દેવી નહોતી જાજા દેવીને કીધું મારી સાંભળ મારે એકલ મુડી મારી એકલ મુડી મને મારી એકલ મુડી છે સાંભળ મારો જીવલો મારી એકલ મુડી મારો જીવલો એકલ આને શેતરતી ને હો મારો એકલ તારો જીવલો એકલ છે ને અને એકના જો અનેક નો બનાવી દઉં તેથી ત્રણ દીકરા દીધા મરીને મારા દાદા જીવાને દાદા રઘુ દાદા રાહા અને દાદા દેવા તેથી વીરુભાઈને જગત મૂકી આલો મારા પંખીડા આલી નીકળી જાતી લઈ જાય મારા દાદા પસારની દીદી મારા દાદા દાદા બેસર દાદા સકુ મારા દાદા સકુની દેવી આ વિપડીની જગ્યામાં આવીને મંડાણ માંગ્યું પણ વર્ષોથી પાતાળની માલમાં મારા બાપ રખાય છે આ તો અજાણ માણસ ભાઈ કે બાપ આયા રહી
પીપળીની જગ્યામાં મંડાણ માંડી ધર્મનો રાવ રસવાય છે ને ભાઈ વાતની મજા તો હવે છે મિત્રો કોઈ માણસ કહે છે ને કે પેઢી અમારી 5 થી વેલા જાય એટલે પેઢી વાળા કેની પેઢી ગણાય છે પેઢી તો મારા પીપળીના રખાની ગણાય મારા મારા બાપ રખાનું થાલક મરીના ચોરી વર્ષોથી જમીનમાં ઉતરી ગયેલું તને મૂર્તિ વર્ષોથી જમીનમાં પાતાળમાં ઉતરી ગયેલું આ તો પાતાળમાંથી જાય છે અહીંયા માથે પિંડલો રોપી દીધો ધર્મ ધર્મ માણા માણા પણ કોઈ જગ્યામાં જઈને મુકેશભાઈ એ જગ્યામાં મારા બાપ રખાની પેલા મંજૂરી લેવી કે મહિને બાપ તારી જગ્યામાં આવું અઢી નું મંડાણ માનું મારા બસડા હાટુ માળો બાંધું તારી જગ્યામાં એને પૂછવું પડે ઈ રજા છે ને તો ન્યા રેવાય નગર રેવાય ના માથે રેવાય મારા બાપ રખાને પૂછવું પડે કે દાદા દુઃખનો માર્યો હું વરતમાં આવ્યો છું તારી રજા હોય તો અહીંયા રવ નગર યુદ્ધ જાઉં મારા બાપ તારી રજા તારી મંજૂરી તારો ગાજરી હુકમ યા મારા ધરતીના ધણી તારો ગાજરી એ તારો ગાજરી હુકમ હોય તો અહીંયા રહો અહીંયા મંડાણ માંડું બોલો ભૂતા દાદા આમ તો હોવા જોઈએ બા દાદાને પૂછ્યું નહીં હોય અજાણતા પાતાળની માલમાં દાદાની તણ ખાંભી છે અને એની માલમાં દેવીએ પેઢી લખાઈ માતા પેઢી રોપાણી માતા પેઢી રોપાણી દેવીની મનાણી મારી મા પોતડીની દેવીની પેઢી મનાણી અજાણ વસી અજાણ બની મનમાં પૂતળી વસી મારા દાદા જાય માથે પેઠી રોપાઈ ધરમ ધરમ નું હુકમ માણા માણા પણ માથા દુઃખનો માપ નહીં માથા દુઃખના વાદળા વરહવા માંડ્યા માથા દુઃખના લોઢ ઓળવા માંડ્યા સપને સુખ મળે નહીં 6 વર્ષના વાણા વાગ્યા પણ કઈ હક નહીં બન્યું કે આ વસતી માં હવ નહીં મારા દાદા પસંદ નહીં મારા દાદા પૂજાય જેમ જેમ વર્ષો વીતતા જાય એક માણા બે માણા ત્રણ માણા હાથ માણા મારી હાથ હાથ માણા વયા ગયા તુજ પંજીરા રતન માના યાય દુઃખ ના માયા વિરવાય જગત મુકેય નમવા અમર ક્યાય વિહમલો
પકડીને રોવે મલનાજ મારી દેવીને મનાવો કોક મારી માં પોતી દેવીને મનાવો સાહેબ આવડા આવડા બસડા રોવે મારી ગુગરી આવી પસારી દેવી મને બહુરા માયા દી વરતો યાલે દી વરતો નદી એક પછી માણા જાવા મીડિયા મારી જાય हाथ माना भी है क्या तो सबादार मारी नाच છે ને ભાઈ કોઈ જોશી લોરિયા કુલના મારી નાચ ઈ જવાબ બાપા આય બેઠા દાણા જો દેવી ને મનાવે पर देवी आमाय नहीं नामाय नहीं सो महीना नो रुओ कर्यो सो महीना नी रात करी सो महीना नो रुओ कर्यो देवी आमाय नहीं नामाय नहीं का मळे सुलेवा तू आ करस वसती ने दुख बता मानस मेरी देवी मानस मेरी देवी मानस मेरी देवी देवी कुछ दी माना मारे नहीं देवी दिया नो सागर रवाजो बजे बसती में गिरी बजे बसती माथे तलवार ली मेरी बसती माथे में तलवार ली दी नदी मेरी बसती माथे में तलवार ली दी मेरी बसती माथे में तलवार नहीं ली मेरी बसती मनवाली मनोया आई क्यों मेरी बसती मेरी बसती तो मन बहुत वाली मैं मारी बस्ती में तलवार नहीं लीधी के ताई मरे तू जवाब तो दे का रास्ता तो बताए हमें जान ये हमें जान मारी तारी गति ने काई खबर नहीं हाथ माना बन गया एक बसी एक माना बगीचा फुलना करवा मिया पसारी दीदी बगीचा फुलना करवा दीदी जियाली बगीचा क्या फुलना करवा मिया मेरी दीवी मेरी दीवी मेरी दीवी हाथ हाथ मारा ये भैया गया मरे तू का के तो खरी सो महीना नो रो देवी आमाय नहीं नामाय नहीं तेदी आगामा पगी कोळे मारी नानी बाबा आय थी निकळ्या એટલું કીધું કે બાપ તમે 100 મહિનાથી અહીં બેઠા છો શું લેવા બેઠા છો નાની બાબા અમારી દેવીને મનાવી છે અમારી દેવીને અમે મનાવી છે
કે તઈ આ જગ્યામાં તમે બેઠા છો એ જગ્યામાં થોડીક વાર મિત્રો હવે સાજો સમય નહીં લઉં એ જગ્યામાં રાવણદેવ ઢાકલા વગાડતા ને ગાય બોલી વગાડે વાગે બીજું આવડે ડાક વાગતી કે તઈ મારી સે હું મરી નાખ્યો બહુ કસોટી આવે તઈ ધર્મ મળે તમારે વીરજી બાબા કોક મારી નાયતના મઠે ઉગે કે મારી નાયત જ્યારે ધર્મને કહેવા માંડે કે મારી તે નથી કરી કે ના તે કરી છે ધર્મ મારે બાજવા વાળા માણા હોય મારી હાથ માણા તે મારા બેટા મેં નથી માર્યા કે તો તું રસ્તો બતાવ તો તું કહી દે કે મારી વાડીમાં આ માણા કોણે માર્યા અમે ક્યાં બોલ્યા કે બેટા હા ભાઈ આ દેવીની પેટલી નાખી એની નીચે મારા બાપ રખાના પાતાળમાં મારા બાપ રખો બેઠેલો મારા વીરજીના મારા રખા માથે પેટલી માની મારી માથે એ પેટલી માની મારા વીરજીના જાજો સમય નથી હયાતની વાત છે ભાઈ આ બેટા હે કે હા મારા રખામાંથી પેટલી માંડી છે કે મને વિરજીને ખબર કેમ પડે તેથી મારી માં પોતીની દેવી આપે આવી કીધું મારા વિરજીને મારી વસ્તીએ ભૂલ કરી આ રખાને પૂછ્યું નથી અને કાઈ કીધું નથી અને મારા બાપ આખા માથે દેવીની પેટલી મંડાણી છે કે તઈ મળી પેટલી ખોઈ બહુ કઠણ વાત છે ને દેવીની પેટલી કે ખોદવી મારા બાપા પસાણી હા મળે ખોદવી કે ભાઈઓ ના પડે વીરજી ભાઈ દેવીની પેટલી ખોદાય નહીં માન કરી દેવીનું મંડાણ માંડ્યું પેટલી રૂપી પેટલીને ખોદવી કેમ દુઃખમાં બધું કરવું પડે ને તેથી એટલે કીધું મારા હસડા ભામા મારા વિરજીનું જીત થાવું હોય થાય પણ એકવાર આ ભૂમિનો રખો રખાની દેવી બોલ્યા છે મને જોવા તો દે તને ટસકા કરે મારા વિરજીના ત્રિકમના તને ટસકા કરે હું રખો પાતાળમાંથી હું આવું તો રખાના મને મારા બસના ત્રિકમ લઈ આવો માનવના પરા બંધાઈ ગયા મારી આવો ઇતિહાસ આ કળી કાળની અંદર ધર્મ છે નથી એમ થોડું એ કઠણ સાથી કરી મરું તોય ભલે જીવું તોય ભલે હવે જીવવામાં હું બાકી રહી છે મરી તો જવાના સહી પણ ઇતિહાસ અને વાત અમર રહી જાય મરી જાય એલા કે છે
જાવ ત્રિકમ લઈ આવો અને ત્રિકમના ત્રણ દશકા મારતા હું વિજડો મરી જાવ ને તો મને શમશાનમાં બાળી આવી જાય તઈ દેવી મળે મારી ના તઈ મારા બાપ રખો મળે રખાની દેવી મળે તો સમ રૂવાડા બેઠા થઈ મારા બાપ રખો અમારે વીરજી બાપાના ખોળી આવ્યા આ તમારી કમલી દેવીની પીઠલી તને તાજમ કરી હાથ જોડીને ઉભો રહ્યો મળી મને માફ કરી દીધી પણ મારી મારી મજબૂરી પેટને તણી તાજા કરી 5 ડગલા પાસો રહી હાથમાં ત્રિકમ રહી મારા પહોળા મારાથી શેટા રેજો કદાચ આમાંથી નાગણી બનીને મને ડખ દે આજ મને તોય મંજૂર છે પણ આ ભવીનો રખો બોલ્યો છે મારે એને ગતિ કરાવી છે મારા ફૂલના કરવા ગયા મારા ફૂલના ખબર શેના રેજો મારા પેટને તણે તાજમ કરી હાથમાં ત્રિકમ લઈ આંખમાંથી એક આંખમાંથી આહોડા શ્રાવણ ભાદરવાના નીર ગઈ મળી જે થાવા વાળી થાય આ તો મારી માં પોતડીની દેવી મારી માં પોતડીના બસકાઈની દેવી ખમા મારા વિજડા તનનો શેતરુ આજ જા માર ખો મન પુસે તન શેતરુ તો મરી ના દાદા જોધિયા નબળની દીવી દાદા જોધિયા ગરીબી વાતની મજા આવે છે મારા બાબા પેટના એક બેને તને ઘા કર્યા આ તો પાતાળમાંથી મારો ભૂરિયો નાગ બની બધાય રાફડા હુના ન હોય હો એ તન મૂર્તિ હાલમાં આયા છે મારી લાઈ થર ઉપર આવતી જાય એક ગાન બે ગાન ત્રીજો ગા કર્યો ને હાથમાં લાકડી આડિયાલી પાઘડી મારા બાપ રખો આવી લાકડી કોને લાંબા થઈ ગઈ ધન્યવાદ મારા બાપા અમે તને નો ઓળખી ગયા મારા વડવા તને નો ઓળખી ગયા અને તારી માથે મંડાણ માંડી દીધું અમે ભૂલી ગયા એ તારી મૂર્તિ એ આઠ ભાઈઓ પૂરું થયા હતા મારી નાઈ આઠનો વ્યવહાર કે મે આઠે થઈને પાળી દઉં આઠ પડવું થયા અને મારી ને તારે મૂર્તિ નીધી તેથી અમારા જવા બાપા જોશી આય બેઠેલા આઠે ભાઈઓ દાદાની મૃત્યુ થઈને નીકળી એટલે વિચાર કર્યો હાલો મારા બાપા આપણી બાજી લીધી મારા આશરા વાલો આપણી બાજી ખૂટી ગઈ
હવે આઈ હાલી કુંડલામાં ઉસાડો ભર્યો આપણી બાજરી ખૂટી ગઈ આપણો વિહામો ભયો હવે આઈ જવાય ને હાલો સધળના ઝાડ વેતી હસડા હાલી નીકળ્યા મારા બાપ રખો માણા કે છે ને માણા તો રોવે પણ ક્યારેક ધર્મ પ્રત્યે રોવે કે આને તો મને ગતિ મેળવી છે આને મને રખાને પાતાળમાંથી બહાર કાઢ્યા પાતાળમાંથી પ્રગટ થયો સૌ દઈ કીધું કે બાપ હાલો હાલો મારા ભઈયું આયા રેવાય ને ભાઈ ઉસાળો બાંધવા માંડ્યા મારા બાપ રખો રોવા માંડ્યા અસડાવ મેં તમને ક્યાં જવાનું કીધું તમને ક્યાં જકારો માર્યો રખાય મેં તમને ક્યાં સકાતા મેં તમને ક્યાં જવાનું કીધું કે બાપા અમારા વડવા તમને નો ઓળખી ક્યાં તને ઓળખી ક્યાં તારી જગ્યામાં તને દુઃખ ફુગાયું રખાય આયા રેવાય ને જાવા તે મારી નાચ છે ભાઈ ટકોર કરો જવાબ બાપા મારી નાચ આઠે હાલતા થયા ત્યારે કીધું કે બાપ તમે આ વાતમાં જાણતા કે જાણ તા તો પાછા ફરી રોવા માંડ્યા એમે અજાણ હતા એમે અમે અજાણ હતા અમને કઈ ખબર નહોતી અજાણના કોઈ ધર્મ ક્ષેત્રતું નથી તે દીકરી સાંભળો મારી નહીં મન રખાલે મન કેલા શું મન આલી મન રખાલે મન રખાલે ભાઈ ઘડી ઘડી સે બેઠા આમ તો બધા તારા છો બાપ મને રખાને કેળાશી આવી મારી જગ્યામાં રહ્યો કે દાદા અમને ખબર કેમ પડે કે તમને તો આશરો આપો પણ આયા મને રખાને બિહાડ્યો છે ને મારી જગ્યામાં અને પાતાળમાંથી પ્રગટ થયો છું હાડા ત્રણ ડગલા આલી અને કોતળીની દેવીની જગ્યામાં મારા દાદા જોજીની દેવી હું રખો રખાની દેવી જગ્યા આપું છું અને કલમ કાયદો મારા હાથમાં રાખું છું પણ સાંભળો જુગ જાય જુગનો પાયો જાય જ્યાં સુધી સાંદા સૂરજના તેજ રે ત્યાં સુધી તારી વસ્તીની કેજી કે આ જગ્યાની માલપા દેવીને જમાડવા ઊભા થાય ને મન જાજુ નહીં મન હવા પાલી નો મન તારો મન રખાના મન પેલા મને જમાડે મને રખાને અને કદાચ તમારી દેવીની જો બોલી બીજી બોલી માંડવા દઉં અને આ જગ્યાની માલપા જો અવિસર ધામ નો બનાવું એ તેથી મને રખાને મને શાદત કોઈ રખાને મને શાદત કોઈ
બનો તો બનો તો બનો તો ક્યાંક સંધણના ઝાડવા બનજો બનો ને ક્યાંક સંધણના ઝાડવા બનજો ખાખરા બનશો માં છેલ્લી બે ઘડી ગઈ બનો તો ક્યાંક સંધણના ઝાડવા બનજો ખાખરા બનશો માં મરી નજો ઓલા ઈદમ કઠિયારાને કીધું તું ને ખાખરાએ એલા કહેશે આ વનના લાકડા કાપી તારું પેટ નહીં ભરાય ટૂંકમાં વાત કરી દઈ રમણેકભાઈ તારું પેટ નહીં ભરાય સંધનનું ઝાડ કાપીને વેચી નાખી બોલો ઈદમ કઠિયારો કે ભાઈ મને સંધનના ઝાડની ખબર નથી કે હું તને બતાવું સંધનનું ઝાડ હું તને બતાવું હે ક્યા મારી કીધી કરી તો મારી કીધી કરી તો સંધનનું ઝાડ બતાવું કે આ કીધી કરી કે સંધનનું ઝાડ હું કાપી અને વેચ ને એ અમૂલી ઝાડ એ અમૂલી ઝાડ છે કે સંધનનું ઝાડ મળે ક્યાં આમ ઊભું ની સંધનનું ઝાડ છે એટલે કે છે ન્યા તો નકરા પંખીડા બેઠા છે આ વાત હોય તો બહુ સારી છે મારા બાપ કારણ કે એક વનના ઝાડવા હતા ને એમાં ફેર હોય ભાઈ એક માના બે દીકરા હોય એમાંય ફેર હોય એક વનના ઝાડવા હોય ને એમાંય ફેર હોય બધા હરખા થોડા હોય હા ઓલા ખાખરાનો વાદ થયો એટલે કે ઓલા સંધનના ઝાડવા પાસે હજારો પંખીડા જાય અમારા ખાખરે કેમ કોઈ આપણને જાય કોણ એને હુંય સીવી ન હોય ને આનું કારણ કે બાપ ખાખરા વિચાર કરો કોક દી મોકો આવે ને તઈ વાત આજ નહીં કોક દી મોકો આવે ને તઈ તારો વારો છે પંખીડા મોકલતો નથી ને મારી જગ્યા પર બોલો સંધનનું ઝાડ બોલે ઝાડવાના વાસા હોય એટલે મારા બાપ રેવા તને પગે લાગે હું ક્યાં કોઈ તેડવા જાઉં છું હું ક્યાં કોઈ બોલાવવા જાઉં છું હું આ સ્ટેશન આવે છે આપણે એક વનના ઝાડવા છે આવો આક્ષેપ કરીમાં રવા દે તને આવા શબ્દ ઘટે નહીં એવા સમયની માલભાઈ તને કટિયારો નીકળી હાથમાં સોટિયો હાથમાં કુવાડો એલા કહેશે આ તો કાયમ વનના લાકડા કાપે છે કેટલા પૈસા વધારે કાઈ નહીં કે તઈ ટકનું લાવી ટકનું ખાવા મળે છે કે સંધનનું ઝાડવું કાપી નાખીને કે મળે ક્યાં હું તને બતાવું કાલ આવી જઈ હાથમાં સોટ્યો કાકરે મારા રમણી ક્યાં મારી જગ્યાની બાજુમાં કોઈ ખાખરા બને જોને રેવા દઉં તેથી મને માં પોતળી ની દેવીને મને ખોટ લાગી જાય પણ હા તું મારી જગ્યામાં રોતો ને હો મને તારા હોશિયાર આયા હુડા પોતળી ની દેવીને એલા કે છે આમ કોઈ સંતનું ઝાડ ના તો પંખીડા બેઠા હવારે આવજો સારો સરવા વઈ જતા
એક સારો સરવા વઈ જાય માળામાં બસડા મૂકી અને મારી ને સારો સરવા પંખેડા વઈ ગયા રમણીકભાઈ માળા હોના થઈ ગયા સંદનનું ઝાડવું એક હતું કઠિયારાને કેસે ખાખરો એલા ઝાડ આમ ઊભુની સંદનનું ઝાડવું છે ને કાપી નાખે બોલો તો આમ જેમ વિચાર કરે એલા કેસે આ ઝાડવું કેદી કાપી દઈશ માટે થોડું થોડું કરીને કાપ પેલા એને ડાળ્યું કાપી નાખું પછી અડધું થડ કાપી નાખું સંદનના ઝાડવામાં તો ઘા થવા માંડ્યા મારા બાપ સંદનની ડાળ્યું કાપી અને ખાલી ઠૂઠું ઊભું રહ્યું ને ભાઈ ડાળ્યું કપાઈ જાય ને ખાલી ઠૂઠું ઊભો ને એ કોકની કોળાય પણ જેને મૂળિયામાંથી કાઢી નાખે ને એ કોઈ દી કોળાય નહીં મરી જાય તો જગે છે ડાળ્યું કાપી બાંધવા માંડ્યો પણ સંતનનું ઝાડવું બંધાણું નહીં હવે ટૂંકમાં વાત કરી દઉં ભાઈ એટલે બંધાણું નહીં સંતનનું ઝાડવું હાથ સુધી બાંધી નો બંધાણું દાદા પંખીડાના આવવાનો ટેમ થઈ ગયો મારો બિહામો મારા બસડા સધરના જાવે મારા અમારો વિહામો તો આ કોને ટાળ્યો અમારો વિહામો મારા સધરના જાળવાની આવી કોને હાલત કરી કોને હાલત કરી મારા સધરના જાળ માથે કોને ઘા કરાવ્યા મારા સદાવજી મારા સધરના ઝાડ માથે કોને ઘા કરાવ્યા કોને આવી હાલત કરી પંખીડા બેહું ક્યાં સંદરના વાસા આવી સાંભળ ભાઈ હું બંધાઈ જાવ પણ તે ખાખરાની કીધી કરી ને હવે મારી તો કીધી કરી કે બોલ બોલ બાપ હમો ખાખરો લ્યો ને એને કાપી નાખ એના મૂળિયા કાઢી મને મૂળિયે જ એટલે મારી નાચને અધોષથી કપાણા હોય ને એની ડાળીઓ ફૂટે મૂળિયામાંથી કાઢી નાખે ને એ જળમૂળમાંથી જાય એટલે બનો તો ક્યાંક સંદનના ઝાડવા બનજો ખાખરા ક્યાંય બનશે આ સંદનનો ઝાડવો મારો બાપ આખો રખેલી દેવી અને મારા બાપ પસાણની વસ્તીના જગ્યામાં આવી હું આપ્યો છે ધનગડી ભાઈ એટલે